नमस्ते विद्यार्थी मित्रों, जेम्स शिक्षण संकुलनी यूट्यूब चैनल में तमारू स्वागत छे। आज आप धोरण 8 में सामाजिक विज्ञान में चैप्टर नंबर 8 भारत की समस्याओं अने उपाय तेना विषे अभ्यास करिए। तो भारत की समस्याओं में वस्ती वधारो आपणे जोयो, त्यारबाद निरक्षरता विषे जोयो, निरक्षरताना उपाय, मोंघवारी, गरीबी तेमज भ्रष्टाचार विषे पण आपणे जोयो हतुं अगाउ, अने त्यारबाद बेकारी एटले के बेरोजगारी विषे पण आपणे परिचय मेळ्यो हतो। हवे आजे आपणे अत्यारे जोईशुं आतंकवाद। तो आतंकवाद ए एक वैश्विक समस्या छे, એટલે કે તે આપણા દેશની એક નથી પરંતુ દુનિયાના બધા દેશોની આ સમસ્યા છે, આખા વિશ્વની સમસ્યા બની ગઈ છે। દરેક દેશમાં આતંકવાદનો પ્રોબ્લેમ છે। આતંકવાદી પ્રવૃત્તિ કરવી એ રાષ્ટ્રની પ્રગતિમાં અવરોધક છે। એટલે કે આતંકવાદી પ્રવૃત્તિ જે દેશમાં થાય છે ત્યાં દેશની વિકાસ, દેશની પ્રગતિને અવરોધરૂપ બને છે તે, કેમ કે દેશને શાંતિ હણાય છે, અમન, ભાઈચારો, દેશની આબાદી આ બધી વસ્તુને છિન્ન ભિન્ન કરી નાખે છે। ને આ છિન્ન ભિન્ન કરવાવાળી હલકી મનોવૃત્તિની પ્રક્રિયા એટલે કે આતંકવાદ। આતંકવાદ એ મોટે ભાગે હિંસા અને ધૃણા ફેલાવી લોકોમાં ભય પેદા કરે છે। એટલે કે લોકોમાં હિંસા, ક્યારેક લોકોને મારે કે મારી પણ નાખે, અથવા તો ભય પણ ફેલાવે, ઘણીવાર ડરાવે। આતંકવાદીઓનો ઉદ્દેશ કદાપી પવિત્ર કે શ્રેષ્ઠ હોતો નથી, એટલે કે તેમને આપણને મારીને કે મારી નાખીને કે ડરાવીને કોઈ કાર્ય ચોક્કસ કરવાનું એવો કોઈ હેતુ હોતો જ નથી, કે તેમનો કોઈ સારો હેતુ પણ નથી। બસ લોકોને મારવા, મારી નાખવા, તેમનામાં ડર ફેલાવવો, આ જ તેમનો મેઇન ઉદ્દેશ। એટલે કે એમનો હેતુ કોઈ પણ બાબતે એવું કહી શકાય કે પવિત્ર હોતો નથી। મુઠ્ઠીભર માણસો દ્વારા સંગઠિત અને આયોજનબદ્ધ રીતે કરવામાં આવતું એ જંગલી કૃત્ય છે। મુઠ્ઠી પર એટલે કે થોડા ઘણા માણસો, એમાં બહુ વધુ પડતી સંખ્યામાં માણસો નથી હોતા, થોડા કેટલાક માણસો ભેગા થઈ, એટલે કે સંગઠિત થઈ, બધા ભેગા થઈને ચોક્કસ આયોજન બનાવે, કયા દિવસે, કઈ તારીખે, કેટલા વાગે, કઈ જગ્યાએ, ક્યાં કાર્ય તેમણે કરવાનું છે, કોને હુમલો કરવાનો છે કે કોના ઉપર મારવાના છે, કોઈ પણ તે બોમ્બ ફેંકે છે, લોકોને ગોળીબાર કરે છે કે ગમે તે બાબત, તે ચોક્કસ આયોજન બનાવે છે અને આયોજન રીતે તે આ કાર્ય કરે છે, ને તેમનું કાર્ય એ કોઈ સારું કાર્ય નથી, તેટલું તેને જંગલી કૃત્ય કહે છે કે એક જંગલી કૃત્ય છે। તેમાં તેઓ લોકો સમક્ષ બળજબરી પણ કરે છે, ધાક ધમકી પણ આપે છે। ઘણીવાર વ્યક્તિઓને ભેગા કોઈ બસ રસ્તામાં જતી હોય, તેવું ઘણીવાર આતંકવાદમાં આપણે બનેલી ઘટના છે એક ભૂતકાળમાં, કે બસ જતી હોય ને બસ ઉપર આતંકવાદીઓ દ્વારા તેને રોકવામાં આવે ને બસમાં ચડીને લોકોને હિંસા આપે, ધાક ધમકી આપે, ત્રાસ આપે। તો આ રીતે બધા જે પ્રયોગ આતંકવાદી દ્વારા થતા હોય છે। આવું કૃત્ય કોઈ પણ સરકાર સમક્ષ પડકારરૂપ બને છે। એટલે કે આ પ્રકારનું જે કાર્ય થાય એ કોઈ પણ દેશની સરકાર હોય, પછી ભલે અમેરિકાની સરકાર પણ હોય, પરંતુ દરેકની સામે આ એક પડકાર છે, સમસ્યા છે। આતંકવાદ એ બળ પ્રયોગનું હાથવગું સાધન છે। તેમને બળ પ્રયોગ કરવો હોય તો આતંકવાદી પ્રવૃત્તિ દ્વારા તે ખૂબ જ આસાનીથી કરી શકે છે, જેથી કોઈ પણ સ્થળે લોકોને તેઓ નિશાન બનાવવામાં આવે છે। એટલે કે આપણે પણ ક્યારેક આતંકવાદનો ભોગ બની શકીએ, એટલે કે ગમે તે લોકોને ગમે તે જગ્યાએ ક્યારે પણ એ નિશાન બનાવે છે। જેમ કે ભૂતકાળમાં ઘણા બધા એવા અનુભવો થયેલા છે કે ભારતીય સંસદ ઉપર આતંકવાદે હુમલો કર્યો હતો, તાજ હોટલ ઉપર હુમલો થયો હતો કે તે ઘટના, મુંબઈના બોમ્બ બ્લાસ્ટ, તેમજ અક્ષરધામ મંદિર ઉપરનો હુમલો, તેમજ આપણે જોઈએ કે ફિલ્મ એક છે કે ઉરી, તો એમાં પણ આતંકવાદી પ્રવૃત્તિ વિશે જ વાત કરેલી છે આખી, તેમજ પુલવામા હુમલો જે હમણાં જ 2 વર્ષ પહેલાં બન્યો હતો 14 ફેબ્રુઆરીના દિવસે। તો આ બધી જ ઘટનાઓ આતંકવાદની ઘટનાઓ છે કે જેમાં માત્ર લોકોને ડરાવવા, ધમકાવવા, ત્રાસ આપવા, તેમજ હિંસા કરવી ને મારવા કે મારી નાખવા। આતંકવાદ એ કોઈનો કોઈ સગાવાદ નડતો નથી,
એટલે કે જે લોકો આતંક ફેલાવે છે, આતંકવાદીઓ, એ કોઈના સગા નથી, કે તેઓ મારવામાં પણ ક્યારેય એવું વિચારતા નથી કે આ મારા સગા છે, કે આ મારા ચોક્કસ ધર્મના માણસો છે, આ હિન્દુઓ છે તો હું એમની સાથે આવું ના કરું, આ ગુજરાતીઓ છે, આ રાજસ્થાની છે. કોઈ ભાષા સાથે લેવા દેવા નથી કે કોઈ તેમનો સગોવાદ નથી, કોઈ વ્યક્તિને તે પોતાના માનતા નથી, બસ માનવ જાત એ એમનો દુશ્મન. તો આ રીતે તેમને કોઈ સગાવાદ નડતો નથી, કોઈ ભાષા કે કોઈ ચોક્કસ ધર્મ નથી, ફક્ત એમને વેરભાવ લેવો એ જ બાબતને લક્ષ્યમાં રાખી અને તેઓ વેર વાળે છે. એટલે કે બસ એક વેરની, દુશ્મનની પ્રવૃત્તિ જ, દુશ્મનાવટને ધ્યાનમાં રાખી અને દુશ્મની કાર્યો કરે છે તેઓ. હવે આપણે જોઈએ તો આતંકવાદ, તેનાથી બચવા માટે ઉપાય શું કરવા જોઈએ? તો દેશમાં આતંકવાદનો સામનો કરવા માટે પહેલાં તો આપણામાં હિંમત હોવી જોઈએ. હિંમત અને દક્ષતા કેળવીને આપણે મક્કમ બનવું પડે. ક્યારે કોઈ જગ્યાએ એવી આતંકવાદી પ્રવૃત્તિ બનવાની તૈયારી હોય કે જેની અંદર આપણે જોડાઈ ગયા, મતલબ કે આતંકવાદી ઘટના ત્યાં બનવાની હતી ને એ જગ્યા પર આપણે જ ઊભા છીએ, તો એ સમયે ડરવું નહીં, હિંમત રાખવી, દક્ષતા રાખવી અને તે રીતે મક્કમ બનીને રહેવું. તેમજ જે ભારતીય ગુપ્તચરો છે, દરેક દેશના જે ગુપ્તચર હોય, એટલે કે જાસૂસી તંત્ર હોય, કે જે બીજા બધા દેશમાંથી, દુનિયામાંથી ક્યાંક ને ક્યાંક જે કંઈ નવી ખોટ સારી ઘટનાઓ બધી બનતી હોય, સારી ખોટી, એ દરેક ઘટનાઓની માહિતી દેશની સરકારને પહોંચાડતી હોય છે, તો આ ગુપ્તચરનું જે તંત્ર છે એને વધુ કાર્યરત બનાવવું જોઈએ, કે જેથી ક્યાંય પણ આવી ઘટના કે પરિસ્થિતિ ક્યાંક બનવાની હોય તો તેની પહેલેથી જાણ થઈ જાય, તો જે બનતા પહેલાં તેને રોકી શકાય. એટલે કે જાસૂસી તંત્ર વધુ કાર્યરત સક્રિય હોવું જોઈએ. સુરક્ષા દળોને જરૂર સહકાર આપવાની જાગૃતતા કેળવવી પડશે. એટલે કે જે સુરક્ષા દળો છે કે જે આપણા રક્ષણ માટે જોડાયેલા છે, પોલીસમાં છે, આર્મીમાં છે, આ દરેક લોકો, તો તેમને સહકાર આપવામાં આપણે જાગૃતતા રાખવી, મતલબ કે તેમના દ્વારા જે કંઈ માહિતી સૂચના આપવામાં આવે તેનું યોગ્ય રીતે પાલન કરવું, તેમને સહકાર આપવો. આમ જનતાએ મુસાફરી કે જાહેર સ્થળના મેળાવડામાં ચેતતા રહેવું. સામાન્ય નાગરિક તરીકે આપણે બધા ક્યાંય મુસાફરી કરતા હોઈએ, કોઈ અજાણી જગ્યાએ કોઈ એવો માણસ ઊભો હોય કે જે આપણને શંકાસ્પદ લાગે, તેમજ કોઈ જાહેર સ્થળમાં કોઈ જગ્યાએ એવી કોઈ વસ્તુ મૂકી હોય કે જેની કોઈ માલિકી ન હોય, છતાં એ શંકાસ્પદ વસ્તુ નજરમાં આવે, તો આવી બધી બાબતોથી આપણે ચેતતા રહેવું. ખોટી જાહેરાતો કે અફવાઓ થતી હોય તો એનાથી દૂર રહેવું, કેમ કે તે બાબત કેટલી સાચી છે ખોટી તેની પહેલાં ખાતરી કરવી, ત્યારબાદ તેને અનુકરણ કરવું. સીસીટીવી કેમેરા દરેક જગ્યાએ મોટાભાગે અત્યારે તો જોવા મળે જ છે, તો આ સીસીટીવી કેમેરાને આધારે પણ ઘણીવાર આપણે આવી બાબતોને થતાં પહેલાં જાણી શકીએ છીએ. એટલે કે સીસીટીવી કેમેરાથી સજ્જ રાખવી જે તે યોગ્ય જગ્યાઓએ. મેટલ ડિટેક્ટિવ, ઘણીવાર આપણે જોઈએ કે ડીમાર્ટમાં કે કોઈ મોલમાં જતા હોઈએ તો બહાર દરવાજાની જેમ આખું લગાવેલું હોય મેટલ ડિટેક્ટિવ, કે જેની અંદર આપણે એન્ટ્રી થઈને ત્યાંથી જઈએ એટલે આપણી જોડે કોઈ એવી મેટલની કોઈ વસ્તુ તો નથી ને, જો હોય તો તે અવાજ કરીને બતાવે છે, જાણ કરે છે. તો આ રીતે ઘણી બધી બાબતો, આધુનિક ઉપકરણો પણ એવા બનાવેલા છે કે જેના કારણે આપણી સુરક્ષા રહે અને આપણા બધા જ તમામ લોકોની સુરક્ષા મળી રહે. તો આ સુરક્ષાથી સજ્જ દરેક સાધનો યોગ્ય રીતે યોગ્ય જગ્યાએ હોવા જોઈએ. આ ઉપરાંત ભારતમાં રૂઢિચુસ્તતા, સાંપ્રદાયિકતા, તેમજ પ્રદેશવાદ છે, ભાષાવાદ છે, સીમાવર્તી સમસ્યાઓ, કુદરતી આપત્તિઓ, આવી કેટલીય પ્રકારની આપત્તિઓ જોવા મળે છે. એટલે કે સંપ્રદાય, જુદા જુદા ધર્મના લોકો છે, જુદા જુદા પ્રદેશવાદ, ભાષાવાદ, ભાષા પ્રમાણે પણ ઘણામાં વિરોધ થતો હોય છે. સીમાવર્તી સમસ્યાઓ, આપણે જોઈએ કે દરેકે દરેક રાજ્યમાં અને દેશની સાથે જોડાયેલી દરેક સીમાઓમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ જોવા મળે છે, સમસ્યાઓ જોવા મળે છે. જેમ કે ભારત પાકિસ્તાન, તેની સીમામાં ભારત કહે કે આ બાજુ આટલા વિસ્તાર મારો છે, તો ઘણીવાર પાકિસ્તાન પોતાનો બતાવે છે, તો આ બધી પ્રોબ્લેમ જ છે. તેમજ કુદરતી આપત્તિઓ દેશમાં આ સિવાય પણ ઘણી બધી આવતી હોય છે, જે આપત્તિઓ એકવાર આવ્યા પછી ફરીથી એનો પુનઃવસન કરવું ને
व्यवस्थापन કરવું તેનું એ દરેક બાબતો સરકારને માટે એક પડકારરૂપ છે, સમસ્યા છે, એક મોટી આપત્તિ બન્યા પછી પણ એને ફરીથી તેની તે જ પરિસ્થિતિમાં દેશને લાવવો અને ઊભો રાખવો એવો મોટી સમસ્યા છે. તો તમે તેના વિશે પણ અભ્યાસ કરજો અને તેના ઉપાયો વિશે પણ જાણજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આ પાઠ નંબર 8 જે આપણે અહીં પૂર્ણ થાય છે. હવે આ પાઠનું સ્વાધ્યાય તમારે તમારી નોટબુકમાં ખૂબ જ સારા અને સુંદર અક્ષરે લખી લાવવાનું, જેમાં પ્રશ્ન નંબર 1 7 સવાલ જવાબ છે, પ્રશ્ન નંબર 2 3 ખાલી જગ્યા આપેલી છે અને 3 જોડકા આપેલા છે. તો આખું સ્વાધ્યાય તમારે તમારી નોટબુકમાં લખીને રહેવાનું રહેશે અને સ્કૂલમાં વિદ્યાર્થીઓની સાથે તમે આવશો ત્યારે તમારું નોટબુક ચેક થશે. થેન્ક યુ.